આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ સાત ધાનનો ખીચડો. એક વાટકી ચાર, એક વાટકી ઘઉં, એક વાટકી સૂકા ચણા, એક વાટકી મઠ, એક વાટકી તુવેરની દાળ, એક વાટકી મગની દાળ, એક વાટકી ચોખા. ખીચડો બનાવવા માટે સૌ પ્રથમ ચાર, ઘઉં, ચણા અને મઠને 6 કલાક સુધી પલાળી લેવાના છે. ચાર ઘઉં ને મઠને 6 કલાક સુધી પલાળી લીધા છે. 1/2 કલાક સુધી ચાયણામાં નાખીને નીતરવા દેવાનું. 1/2 કલાક જેટલો સમય થઈ ગયો છે અને આ બધાને મિક્સ કરી લેશું. ફાયણીમાં થોડું થોડું નાખીને ખાંડી લેશું. આ રીતના બધું ખાંડીને થાળીમાં કાઢી લેશું. કોટનના કપડામાં 2 કલાક સુધી સૂકવવા દેવાનો છે જેથી ફોતળી નીકળી જાય. સુપડું લઈને તેને ઝાટકી લેશું જેથી ફોતરા આસાનીથી અલગ થઈ જાય. ખાંડેલું એકદમ ચોખ્ખું થઈ ગયું છે. તમે જોઈ શકો છો તેમાંથી આટલા ફોતરા નીકળ્યા છે. હવે તેને એક બાઉલમાં કાઢી લેશું. તેમાં 1 વાટકી તુવેરની દાળ એડ કરીએ, 1 વાટકી મગની દાળ, 1 વાટકી ચોખા, 2 ચમચી તલ, પલાળેલા ચણા એડ કરીશું. તેને મિક્સ કરીને ધોઈ લેશું. હવે ખીચડાને બાફી લેશું. 2 વાટકા પાણી કુકરમાં એડ કરીશું. 1 વાટકો ખીચડો હોય ને તો 2 વાટકા પાણી લેવાનું. પાણીને ગરમ થવા દેશું. પાણી ગરમ થઈ ગયું છે. ધોયેલું મિક્સ ધાનને એડ કરી દઈએ કુકરમાં. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ચમચા જેટલું તેલ એડ કરીશું. કુકરનું ઢાંકણું બંધ કરી દેશું. મીડિયમ ગેસ પર 7 સિટી સુધી કુક કરીશું. તો હવે ખીચડો તૈયાર થઈ ગયો છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને શેર કરો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો હવે મળીએ એક નવા વિડીયો સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.